સતકેવલ સાહેબ પરમગુરુ પાઠશાલા સંકુલ સતકેવલ વિદ્યા મંદિર સારસા થકી હું મકવાણા મહેન્દ્ર ધોરણ 6 ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓનું ઓનલાઈન ટીચિંગમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો સબ્જેક્ટ છે ઇંગ્લિશ યુનિટ નંબર 1 અને એમાં પણ આજે આપણે લેટ્સ રીડ મોર સપ્લિમેન્ટરી રીડિંગ યુનિટ 1 ઇન ધ લેન્ડ ઓફ લિલીપુટ અ સ્ટોરી રીડ અને એક્સપ્લેન સમજવા જઈ રહ્યા છીએ. સ્લાઇડની અંદર જે પણ મિનિંગ્સ આપેલા છે તે દરેક વિદ્યાર્થી સારા અક્ષરે નોટબુકમાં લખશે, તેનો અભ્યાસ કરશે, તેને લર્ન કરશે, તેને તૈયાર કરશે. સારા અક્ષરે લખવાનું છે. એક વખત આપણે તેનું પ્રોનાઉન્સિએશન ઉચ્ચારણ કરી જઈશું. લાર્જ એટલે મોટું, શીપ એટલે વહાણ, સેલ એટલે વહાણ ચલાવવું, તરવું, સેલર એટલે ખારવો, ખલાસી પણ થાય. બિગિનિંગ એટલે શરૂઆત, સ્માઇલિંગ એટલે સેલિંગ એટલે વહાણનું ચાલવું તે, તરવું તે. સ્મૂથ એટલે સરળતાથી, સ્ટોર્મ એટલે સમુદ્ર તોફાન, સી એટલે સમુદ્ર, સ્ટ્રોંગ એટલે જોરદાર ભારે, વિન્ડ એટલે પવન, હેવી એટલે ભારે, રેન એટલે વરસાદ, ડિફિકલ્ટ એટલે મુશ્કેલ, ડ્રિફ્ટ એટલે તણાવ, સડનલી એટલે અચાનક, હીટ એટલે અથડાવું, રોક એટલે ખડક, સ્ક્રીમ એટલે ચીસ પાડવી, બૂમ પાડી ઉઠવી, શોર એટલે દરિયાનો કિનારો, આઇલેન્ડ એટલે ટાપુ, ડિસ્ટન્સ એટલે અંતર, ટાયર્ડ એટલે થાકેલું, ગ્રાસ એટલે ઘાસ, પોસિબલ એટલે શક્ય, ટાઈડ એટલે બાંધેલું, ટાઈની એટલે નાનકડું, સેવરલ એટલે ઘણા બધા, બો એટલે કામઠું, એરો એટલે તીર, હંગ્રી એટલે ભૂખ્યું, થ્રસ્ટી એટલે તરસ્યું, જેસ્ટર્સ એટલે ઇશારો, સંકેત, સાઇન એટલે સંજ્ઞા, સંકેત, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, બેરલ એટલે લાકડાના પીપ, રિફ્રેશ એટલે તાજું, હ્યુજ એટલે વિશાળ, ઓર્ડર એટલે હુકમ આપવો, બિલીવિંગ એટલે માનવું તે, પ્રિપેર એટલે તૈયાર કરવું, વુડન એટલે લાકડાનું, કરેજ એટલે ગાડી ગાડું, લોંગ એટલે લાંબુ, વાઇડ એટલે પહોળું, હાઈ એટલે ઊંચું, લિફ્ટ એટલે ઊંચકવું, ડિફિકલ્ટી એટલે મુશ્કેલી, સમસ્યા, સોલ્વ એટલે ઉકેલવું, જર્ની એટલે મુસાફરી, પ્રવાસ, કોર્ટ એટલે દરબાર, માઉન્ટેન એટલે પર્વત, ગ્રીટ એટલે અભિવાદન કરવું, પ્રોમિસ એટલે વચન આપવું અને પ્લીઝડ એટલે ખુશ થવું. તો આ તમારા યુનિટ નંબર 1ના મિનિંગ્સ હતા, જે દરેક વિદ્યાર્થીએ ફરી વખત યાદ કરાવી દો. નોટબુકમાં સારા અક્ષરે લખવાના છે, તેને તૈયાર કરવાના છે, લર્ન કરવાના છે. સમય ન બગાડતા આપણે પેજ નંબર 67 ટેક્સ્ટબુકની અંદર દરેક વિદ્યાર્થી જોઈ શકે છે. ઇન ધ એન્ટિલોપ વોઝ અ લાર્જ શિપ. એન્ટિલોપ એક વિશાળ વહાણ હતું. વન્સ ઇટ વોઝ સેલિંગ ઇન ધી પેસિફિક ઓશિયન. એકવાર તે પેસિફિક ઓશિયન એટલે પેસિફિક મહાસાગરમાં વહી રહ્યું હતું. There were 30 sailors on it. તેની અંદર 30 સેલર્સ એટલે નાવિકો, ખલાસીઓ હતા. Beside the sailors, સેલર્સ ઉપરાંત, નાવિકો સિવાય, ખલાસી સિવાય ઉપરાંત, there were a captain and a doctor named Gulliver. એક કેપ્ટન હતા અને એક ડૉક્ટર પણ હતા અને ડૉક્ટરનું નામ ગુલિવર હતું. In the beginning, the sailor was smooth. શરૂઆતમાં સેલિંગ જહાજને વહેવું એ ખૂબ સ્મૂથ સરળતાથી વહી રહ્યું હતું, સ્મૂથલી હતું. બટ then there arose a storm in the sea. અને પછી ત્યાં દરિયામાં સ્ટોર્મ એટલે વાવાઝોડું ફૂંકાયું, આવી ગયું.
There was strong wind and heavy rain. ખૂબ ભારે પવન અને વરસાદ પડ્યો. Sailing became difficult. જહાજ વહેરાવવું ખૂબ અઘરું થઈ પડ્યું કારણ કે ભારે વરસાદ અને પવન ફૂંકાતો હતો. The ship began to drift. શીપ એટલે વહાણ, began to drift એટલે હલનચલન કરવું, હલી પડવું, જે આપણે ગ્રોસરીમાં જોઈ ગયા તેમ. વહાણ આમથી આમ હાલક ડોલક થવા લાગ્યું. Then suddenly it hit against a rock. Rock એટલે ખડક, સડનલી એટલે અચાનક, હિટ એટલે પછડાવવું. ત્યાર પછી અચાનક તે શિપ એક ખડક હોય છે ત્યાં પછડાય છે. એન્ડ બ્રોક ટુ પીસીસ અને એના ટુકડા થઈ જાય છે, એટલે કે એન્ટિલોપ શિપના ટુકડા થઈ જાય છે. Everyone on the ship started screaming and crying for help. દરેક વ્યક્તિ જે શિપમાં અંદર હતા, શિપના દરેક વ્યક્તિઓ સ્ટાર્ટેડ સ્ક્રીમિંગ બૂમો પાડવા લાગે છે, એન્ડ ક્રાઇંગ ફોર હેલ્પ અને મદદની ચીચિયારીઓ બૂમો પાડવા માગે છે, રડે છે, બૂમાબૂમ શોર બકોર થઈ જાય છે. They tried to swim to the shore. તેઓ દરિયા કિનારે તરીને જવાનો પ્રયત્ન કરતા હતા. બટ ઓનલી ગુલિવર રીચ ધી શોર. પણ 30 સેલર્સ, ઇવન અ કેપ્ટન એન્ડ અ ડૉક્ટર, એટલે કે 30 નાવિકો, ડૉક્ટર અને કેપ્ટન સાથે ફક્ત ગુલિવર રીચ ધી શોર, ફક્ત ગુલિવર જ દરિયા કિનારે પહોંચે છે. ઇટ વોઝ ધી શોર ઓફ એન આઇલેન્ડ. તે એક ટાપુનો કિનારો હતો, અથવા ટાપુનો કિનારો, દરિયા કિનારો હતો. ધ નેમ ઓફ ધી આઇલેન્ડ વોઝ લિલીપુટ. અને તે જે આઇલેન્ડમાં ડૉક્ટર ગુલિવર પહોંચે છે તે આઇલેન્ડનું નામ હોય છે લિલીપુટ. થર્ડ પેરેગ્રાફ. ગુલિવર વોકડ સમ ડિસ્ટન્સ બટ હી વોઝ વેરી ટાયર્ડ. ગુલિવર ડિસ્ટન્સ એટલે અંતર, થોડુંક અંતર ચાલે છે. બટ હી વોઝ વેરી ટાયર્ડ, પણ તે ખૂબ થાકી જાય છે. હી ફેલ અસ્લીપ ઓન ધી ગ્રાસ. અને તે ઘાસ ઉપર જ ખૂબ ગાઢ નિંદ્રામાં પડી જાય છે. હી વોક અપ ધી નેક્સ્ટ મોર્નિંગ એન્ડ ટ્રાઈડ ટુ ગેટ અપ. બીજી સવારે તે ઉઠે છે અને ઉઠવાનો પ્રયત્ન પણ કરે છે. બીજી સવારે તે જાગે છે અને ઉઠવાનો પણ પ્રયત્ન કરે છે. બટ ગેટિંગ અપ વોઝ નોટ પોસિબલ. પણ ઉઠવાનું શક્ય ન હતું. હિઝ હેન્ડ્સ એન્ડ લેગ્સ વર ટાઈડ. કારણ કે તેના હાથ અને પગ ટાઈડ એટલે બાંધેલા હતા. ગુલિવર ફેલ્ટ સમથિંગ વોકિંગ ઓન હિઝ બોડી. અને ગુલિવર અનુભવ કરે છે, ગુલિવર ડૉક્ટર, કે પોતાના શરીર પર કંઈક ચાલી રહ્યું હતું એવો તે અનુભવ કરે છે. ઇટ વોઝ અ ટાઇની મેન. તે ખૂબ નાના ઠીંગણા વ્યક્તિઓ, માણસો હતા. ઓનલી 15 સેન્ટીમીટર ટોલ્સ. ફક્ત 15 સેન્ટીમીટર, એટલે કે આપણા કંપાસમાં જે 15 સેન્ટીમીટરની સ્કેલ હોય છે એટલા જ નાના વ્યક્તિઓ. ગુજરાતીમાં તેને આપણે વેંત્યા કહીએ છીએ. વેંત્યા એટલે કે એક જ વેંતના હોય એટલા નાના તે વ્યક્તિઓ હોય છે. Soon there were several men on his body. તો આવા 15 સેન્ટીમીટરના ઘણા બધા વ્યક્તિઓ તેના શરીર પર, બોડી પર હતા. They were all very tiny. તેઓ બધા જ ખૂબ નાજુક હતા, નાના હતા, ઠીંગણા હતા.
There were lots of other tiny people on the ground. ગ્રાઉન્ડ એટલે જમીન, અને બીજા અસંખ્ય ઘણા લોકો જમીન પર પણ હતા. Some had bows and arrows in their hands. Some had bows એટલે કે ધનુષ્ય, and arrows એટલે તીર. Some had bows and arrows in their hands. કેટલાકના હાથમાં તીર અને કામઠા એટલે કે ધનુષ્ય હતું. ફોર્થ પેરેગ્રાફ તરફ છીએ આપણે. ગુલિવર વોઝ બોથ હંગ્રી એન્ડ થર્સ્ટી. ગુલિવર બંને હંગ્રી એટલે ભૂખ્યો અને થર્સ્ટી એટલે તરસ્યો હતો. હાઉ કેન આઈ ટોક ટુ ધીસ પીપલ એક્સેપ્ટ થ્રુ જેસ્ટર્સ. એક્સેપ્ટ એટલે ના સિવાય, થ્રુ દ્વારા, જેસ્ટર્સ એટલે શરીરના હાવભાવ અથવા ચહેરાનો હાવભાવ. એટલે કે આ લોકો જોડે હું જેસ્ટર્સ એટલે સંકેત નિશાની સિવાય કેમની વાત કરી શકું કે છે, કારણ કે એ લોકો તો આપણી ભાષા જાણે જ નહીં. સો હી મેડ સાઇન્સ ફોર ઇટિંગ એન્ડ ડ્રિંકિંગ. એટલે જે રીતે આપણે ખાવાની અને પીવાની સાઇન ઘરે આપણા પેરેન્ટ્સ જોડે, સગા સંબંધી જોડે કરીએ છીએ, ઇશારો સંકેત કરીએ છીએ, તે રીતે ગુલિવર ડૉક્ટરે પણ તેની સાઇન ખાવા અને પીવાની દર્શાવી. લકીલી ધ ટાઇની પીપલ અન્ડરસ્ટુડ હિઝ સાઇન્સ. અને સદભાગ્યે એ નાના લોકો 15 સેન્ટીમીટરના એ લોકોને ગુલિવરની લેંગ્વેજ સંકેત નિશાની ખબર પડી ગઈ. એન્ડ બ્રોટ સમ બાસ્કેટ ઓફ ફૂડ. અને તેઓ નાના બાસ્કેટથી ભરેલું ખોરાક, આહાર તેમના માટે લાવે છે. દે ઓલ્સો બ્રોટ ટાઇની બેરલ્સ ઓફ વોટર. બેરલ્સ એટલે લાકડાના પીપ, ટાઇની એટલે નાના. તેઓ નાના લાકડાના પીપ પણ ભરીને આવે છે કે જેની અંદર પાણી હતું. ગુલિવર એટ ઓલ ધી ફૂડ એન્ડ ડ્રેન્ક ઓલ ધી વોટર. ગુલિવર દરેક એટલે કે બધો જ ખોરાક અને પાણી પી ગયો. બધો જ ખોરાક ખાઈ ગયો અને બધું જ પાણી પણ પી ગયો. નાવ હી ફેલ્ટ રિફ્રેશ્ડ. અને હવે તેને થોડોક તાજગીનો અનુભવ થાય છે, કારણ કે તે આખો દરિયો પાર કરીને ટાપુ એક કિનારે આવ્યો હતો અને ત્યાં પણ ઘણું બધું તેઓ ચાલ્યો. એટલે તરવાથી અને ભૂખ્યા પેટે ચાલવાથી તેને ઘણી બધી ઊંઘ આવી જાય છે, અને પછી તેને તરસ પણ લાગે છે અને ભૂખ પણ લાગે છે. લાસ્ટ લાઇન તરફ જઈએ છીએ આપણે, 67. વોકિંગ વિલ ડુ મી સમ ગુડ. વોકિંગ વિલ ડુ મી સમ ગુડ, he thought. But I cannot get up and so walking is not possible. એટલે કે છે મારા માટે ચાલવું એ ઘણું સારું રહેશે એવું ગુલિવર વિચારે છે, પણ તે ઉઠી શકતો નથી અને તેના કારણે ચાલવું તેના માટે શક્ય નથી. તો એના માટે ચાલવું પણ અશક્ય બને છે. Some tiny men went to the king of Lilliput and told him about Gulliver. કેટલાક નાના વ્યક્તિઓ, માણસો લિલિપુટના રાજાને ગુલિવર વિશેની માહિતી આપે છે. તેના વિશે કહે છે કે આ રીતે કોઈક અજાણ્યો વ્યક્તિ દરિયા કિનારે આઇલેન્ડ ત્યાં આવીને પડ્યો છે. હાઉ બિગ ઇઝ હી, ધ કિંગ આસ્ક. રાજા પૂછે છે તે કેટલો મોટો છે. હી ઇઝ વેરી હ્યુજ, દે રિપ્લાઇડ. એટલે તેઓ લોકો, સમ ટાઇની મેન, એમને જવાબ આપે છે કે તે ખૂબ વિશાળ છે, મોટો છે. રિયલી, સાચે જ, ખરેખર. ગો એન્ડ બ્રિંગ હિમ હિયર, ધ કિંગ ઓર્ડર. એટલે રાજા હુકમ આપે છે
કે જાઓ અને તેને અહીંયા લઈને આવો. આઈ વોન્ટ ટુ સી હિમ, હું તેને જોવા ઈચ્છું છું. સીઈંગ ઇઝ બિલીવિંગ, હી એડેડ, જોઈને હું માનું કે ખરેખર તે વિશાળ છે કે નહીં. ધ લિલિપુટિયન્સ પ્રિપેર અ વુડન કેરેજ, એટલે લિલિપુટના લોકો વુડન કેરેજ, એક લાકડાનો ડબ્બો, કેરેજ ટાઈપ, સ્લાઇડ ટાઈપ તૈયાર કરે છે. ઇટ વોઝ અબાઉટ 3.5 meters લોંગ, 3.5 મીટર તે લાંબો હોય છે એવું એનું કેરેજ ડબ્બા ટાઈપ બનાવે છે. 120 સેન્ટીમીટર વાઇડ, 120 સેન્ટીમીટર પહોળું બનાવવામાં આવે છે. એન્ડ 10 સેન્ટીમીટર હાઈ ફ્રોમ ધી ગ્રાઉન્ડ, અને જમીનથી 10 સેન્ટીમીટર ઊંચું રાખવામાં આવે છે. આ રીતે એક બેસવાની જગ્યા વુડન કેરેજ ગુલિવર ડૉક્ટર માટે બનાવવામાં આવે છે. નાવ લિફ્ટિંગ ગુલિવર એન્ડ પુટિંગ હિમ ઓન ધી કેરેજ બીકેમ અ પ્રોબ્લેમ, પણ હવે ગુલિવરને ઉચકવો અને તેને પેલા કેરેજમાં મૂકવો એ એક સમસ્યાનું કારણ બને છે. વિથ ગ્રેટ ડિફિકલ્ટી દે સોલ્વ ઇટ, અને ઘણી મુશ્કેલી સાથે તે એ મુસીબતને સમસ્યાનું પણ નિવારણ કરે છે. આફ્ટર અ ડેઝ જર્ની, અને એક દિવસના પ્રવાસ બાદ, દે બોટ હિમ ટુ ધી કિંગ્સ કોર્ટ, અને તેઓ રાજાના દરબારમાં ગુલિવર ડૉક્ટરને લાવે છે. ધ કિંગ એન્ડ હિઝ મેન સેડ, રાજા અને તેના માણસો કહે છે, આહ, ધીસ મેન ઇઝ રિયલી વેરી હ્યુજ, અરે ખરેખર આ માણસ ખૂબ મોટો વિશાળ છે. હી ઇઝ એઝ બિગ એઝ અ માઉન્ટેન, આ માણસ એક પર્વત જેટલો જ વિશાળ મોટો છે. દે વર અફ્રેડ ઓફ હિમ, અને તેઓ બધા તેનાથી ડરવા લાગ્યા હતા. બટ ગુલિવર ગ્રીટેડ ધી કિંગ એન્ડ પ્રોમિસ ટુ બી ધેર ફ્રેન્ડ, પરંતુ ગુલિવર રાજાનું અભિવાદન કરે છે અને તેમને એટલે લિલિપુટિયન્સને પ્રોમિસ વચન પણ આપે છે કે તે તેમનો મિત્ર બનીને જ રહેશે, અને એ રીતે તેમનું અભિવાદન કરે છે. ધ કિંગ વોઝ પ્લીઝ, રાજા ખૂબ ખુશ થાય છે. એન્ડ સેટ હિમ ફ્રી, અને તેને મુક્ત કરે છે, ફ્રી કરી મૂકે છે. ગુલિવર લીવડ ઓન ધી આઇલેન્ડ હેપીલી ફોર અ લોંગ ટાઈમ, અને ગુલિવર તે આઇલેન્ડમાં રહે છે, ઘણા લાંબા સમય સુધી રહે છે અને ખુશ રહે છે. તો આ રીતે આપણે યુનિટ 1 ઇન ધ લેન્ડ ઓફ લિલિપુટ કમ્પ્લીટ કરીએ છીએ. આશા રાખું કે દરેક વિદ્યાર્થીઓને મજા આવી હશે. અને વિદ્યાર્થી મિત્રો, આને લગતું તમારી માટે પેપર તો સ્ટોરી તો આવશે જ, પણ સાથે સાથે આનું એક પિક્ચર પણ છે, જેમાં જાવેદ જાફરીએ રોલ કરેલો છે, જજંતરમ મમંતરમ. તો દરેક વિદ્યાર્થીઓ યુટ્યુબ પર સર્ચ કરીને તે પિક્ચરનો આનંદ પણ લઈ શકે છે, જેથી તમને આઈડિયા આવશે કે 15 સેન્ટીમીટરના વહેંચ્યા ટાઈની મેન કેવા હોઈ શકે છે. ઓકે, તો દરેક વિદ્યાર્થી ઘરે આ રીતે અભ્યાસ કરી શકે છે. સમયના બગાડતા આપણે એક્સરસાઇઝ તરફ જઈશું. હિયર આર સમ ગ્રુપ્સ ઓફ વર્ડ્સ. In each of them there is one word which does not belong to the group. Find it out and underline. Odd one એટલે કે જે ઓડ છે એને આપણે રિમૂવ કરવાનું છે, ફાઇન્ડ આઉટ કરવાનું છે. મીટર, સેન્ટીમીટર, કિલોમીટરમાં કિલોગ્રામ એ ઓડ વન છે અને આપણે રિમૂવ કરીશું, એની નીચે અંડરલાઇન કરીશું. એટલે ફર્સ્ટમાં છે આપણે સ્ક્રીમ, શાઉટ, સ્લીપ, યેલ.
સ્ક્રીમ એટલે બૂમ પાડવી, ચીસ પાડવી. સાઉટ એટલે પણ બૂમ પાડવી, ચીસ પાડવી. સ્લીપ એટલે સૂઈ જવું, અને યેલ એટલે પણ બૂમ પાડવી. એટલે અહીંયા સ્લીપ નીચે અંડરલાઇન કરીશું આપણે. સ્લીપ એટલે સૂઈ જવું. સ્ક્રીમ, સાઉટ અને યેલનો અર્થ કદાચ એક સમાન થઈ શકે છે. સેકન્ડ છે શીપ, ઓશિયન, આઇલેન્ડ અને ડોક્ટર. તો શીપ, ઓશિયન અને આઇલેન્ડ એક સમાન, એક જ એમાં લાગે છે, અને ડોક્ટર અલગ પડે છે. થર્ડમાં કેરેજ, એપલ, બાસ્કેટ અને બેરલ. તો કેરેજ, બાસ્કેટ અને બેરલ એ વસ્તુઓમાં એપલ ફ્રૂટ આપી દીધું છે. એપલ નીચે અંડરલાઇન કરીશું. બાય, વોક, સ્વિમ અને રન. એમાં વોક, સ્વિમ અને રન એ પગ દ્વારા થતી ક્રિયા છે. બાય એ ખરીદવાની ક્રિયા અલગ પડે છે. આન્સર ધી ફોલોઈંગ ક્વેશ્ચન. વેર વોઝ ધી એન્ટીલોપ? ધ એન્ટીલોપ વોઝ ઇન ધી પેસિફિક ઓશિયન. વેરથી પ્રશ્ન પૂછતા જવાબમાં સ્થળ આવે. In the beginning, the sailing was smooth. What happened afterwards? In the beginning, the sailing was smooth, but then there arose a storm in the sea. There was strong wind and heavy rain, and sailing became difficult, and the ship began to drift. Who were walking on Gulliver's body? A tiny man only 15 centimeters tall, or several tiny men were walking on Gulliver's body. That is the right answer. What did Gulliver do to get food? Gulliver ફૂડ ખાવા માટે શું કરે છે? તો as we know that Gulliver made sign for eating and drinking. To get good food. And at last, what did the king say about Gulliver? The king said about Gulliver that this man is really very huge. He is as big as a mountain. So in this way we complete unit number 1, Lilliput, in the land of Lilliput. દરેક વિદ્યાર્થી સારા અક્ષરે ગ્લોસરી જે મિનિંગ્સ હતા તે સારા રીતે નોટબુકમાં લખશે, તેને લર્ન કરશે, તૈયાર કરશે. ઇન ધ લેન્ડ ઓફ લિલિપુટ યુનિટ 1 3 થી 4 વખત લેસનની રીડ કરશે, વાંચશે. એક્સરસાઇઝ ટેક્સ્ટ બુકમાં પણ કરવાની છે, અને સ્વાધ્યાય પોથીમાં પણ તેને લગતા MCQ, ક્વેશ્ચન આન્સર, ટ્રુ ફોલ્સ જે પણ કંઈક હોય જાતે વિદ્યાર્થીઓએ પેન્સિલથી કરવાની છે. તમારું હોમવર્ક છેલ્લે તમને યાદ કરાવી દઉં. યુનિટ 1 ઇન ધ લેન્ડ ઓફ લિલિપુટ ટેક્સ્ટ બુકમાં 2 થી 3 વાર વાંચન કરવાની છે, મિનિંગ્સ તૈયાર કરવાના છે. સારા અક્ષરે મિનિંગ્સ નોટબુકમાં લખવાના, ઉચ્ચાર પણ લખવાના છે. પુસ્તકની અને સ્વાધ્યાય પોથીની એક્સરસાઇઝ લખવાની છે અને વાંચવાની છે. MCQ તૈયાર કરવાના છે, વાંચવાના છે, લખવાના છે. પ્રશ્નોના જવાબ પેન્સિલથી લખવાના છે, જેથી કરીને કોઈ પણ સુધારો વધારો થાય તો તમે છેલ્લે તેને એડિટ કરી શકો છો. છૂટા પડીએ તે પહેલાં આપણે સર્વને મારા સતકેવલ સાહેબ, ત્યારબાદ નવા જ કોઈક લેસન સાથે આપણે બધાને મળીશું. ત્યાં સુધી હેવ અ ગુડ ડે, હેવ અ નાઇસ ડે. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.